દાયો મારી નાખો આ કાળું નાખ ના દાયો ગુસ્સા કાઢું તું જો ખાલે પંતબા આ ઓઢવા કઈ બે હાથ બોજી ઊંધો લટકાઈએ ને ઈ ટૂંપો ખવડાવો છે ને યા છોકરો ખવડાવો ટૂંપો દે આ તો સોપડું રાતો સોળ કઈ નાખું આખી જિંદગી જે છેતર તો થઈ ગયો તો મને પર અરે જુજલે આ દુચ્ચા વેટાઈ ના લે કે આપણી થઈ જા બારમું તું એને પકડ આ હાથા મોનો એને પરસાદ આલું છું હું અધન નહીં આવતો હા પડે તો ડોશી અરે ખોપડી કમી ઓલાય ને તું ઓલાય મારા સિંહ ન આવે પડું લે તું ઓલાય નાખું હોય તો ભોય નાખો ની ભોય નાખ નાચ ભોય ને મરે હાસુકલો મરે હેજ અરે હેજ ના ટોટ્યું ભઈ નાખ્યો તારો હું હેજ બસ સંપલ તો લાવો પેલેથી હળગાઈ મારે તારા સંપલ પણ ભોય પડાય સો મર તું મરી જા તો પાર માટે તારું મરે પેલા શું કર્યું બારમું કર્યું તને ખબર છે બધાની તમારું બારમું કરો કે મારું હોય નહીં કરવાનું બારમું તો મેલીની સુઠા માથે મિલકી મરે રહ્યો એમ કહું છું બોલાય નહીં અલ્યા હેજ ના કે મહિને શું મને હાલ તને પણ ત્યાં ઉતરે ના કે ભોય નાખું છું તું એનો ટોટ્યો તારી ના જ ભોય થાપ થોડ એક થાપે ભોય આવે ઉતરો ઉતર બાજી જો પડી ને હાય બાજુ ઓલા વાજુ તો તને નહીં હજુ વાજુ તો નહીં આગે છે કાકા નહીં કાકા તું નેસો હરખી જમી મેં બકબા ઉની પકડો નેસા પકડો જીતુબા જાવલે ના આવરા આજ નેસા જઈને ઓની વાત જે મારા છે જે મારા છેડે દોડા બધા તારું બારમું કરા હે તું તમારું કરો કોઈ પોખરે મરો આમ હેડ ના લોબો ઓય હેડે આ ચીડે લોબો હોઠ કાઢી નાખ્યો તની આટલી ઉંમર માં ચીડે દોડ્યા પંતુબા તા છોકરાને સમજાઈ દો જણા મુઢે મોટા લપકા કરે છે પાહો તમને હું છુટ્ટી આલું છું તમે હાઈખાઈ ને પટાઈ દો આજ તો એમ કહું છું હળગાડી તું એક તો તું પોચમ ના ખાધો એ આગળ જઈને કહું હેડો એવું છે હેડો એ જે કરવું જલ્દી કરો મારે તે ગાયની દલાલી પડી છે ચલો મરવા હેડ્યો છે હે ને જે ગાયની દલાલી કરવી છે જોકી હેડ બા એટલે ભારો કે શોધ આવો હવે હમ તો આવરા હલે બોલ હેડ આવું કર્યું છે બધું તો આજુ તું એ આ રોઢું કે બસ એટલે મરવા તો મરે ચમ ના તો આ ગોમ જોઈ હા અને મને વિચાર આવ્યો તો કે તું મરવા હું કરવા એટલે કીધું મરું ને છોડ બે ઉભા રહો મરું નહીં હા એટલે કીધું આખું ગોમ જોઈને પછી મરું મરવાનું કારણ તો કોઈ કહે કે તો હવે તમને કહેવા જેવું નહીં અલ્યા મારવાનું કારણ બીજું કોઈ નહીં આ નપાસ્યો છે નપાસ્યો એટલે તું નપાસ છું તો આઈન તું મને ઘેર કીધું કે હું નપાસ છું પણ તમે હતા જ નહીં પણ જો પારો તું એ તારા કાકાને એમ કીધું હોય કે હું નપાસ્યો છું તો તારા કાકો કોક પર તને કાપી ના નાખો બે ત્રણ થાપો થોડો પણ આવું ફગલું ના ફરાય જીતબા સાચી વાત ને સાચી વાત છે તું એક વખત ફેલ નહીં છો આ તો 10મી વખત ફેલ છો છી 10મી વખત એક જ વખત પરીક્ષા આલી મળી કાકા 1% હારું એવું છું બોલો તું ભાન થા એ જીતુબા આપણા બાપો આપણે ફેલ થતા કે એવા મારતા કે આપણે ફેર સોના રાખવા માટે એને ફેર મારવા પડતા ત્યાં વાત સાચી છે બકુબા 10મામો 4 વખત પરીક્ષા આલી તાર પાસ છો છું કોઈ કર્યું નહીં હવે હું કહું છું એટલે ગંધા ડોસ છે આ હું હવે હમણાં જ બોલ વાતો ભાઈ જો આ પગલું ભર્યું ને હું ભરતો ના ચમ કે મારે તારા માથે વાજા ગાજા છે અને તું આજ કોક ઊંધું કર્યું હોત તો મારું જોત પછી બે શબ્દ કહેવાય તમારે અત્યારે તું જોવે છે કેવું થાય છે બરાબર હું નપાશો ને આ પથરા ફોડેલા પડે કટકા પડે એમાં દાલ આ મારા બાપાએ મને ફોડવરા કે બટી હા એ સાચી વાત છે હું જોઈ રહ્યો ઓકે જા પેલું મકા ગાય રીંગ જો ગાય દેખાય ના કરવાનું ઓમ તાજ એ બીજી બેસો ના આવી દો દો થે ના આવી છે હવે બકુબા મારો ન મોકો મળ્યો કાકા સમજાડ્યું ને કે આટલી ઉંમર અમને ખાઈમો નાખ્યો હમણે બંધ થા ના કા મેલું છો હમણાં યા હવારે ના ગાધા બીધા વગર ખોળી છે ને હજી મોટા ભાઈ બોલ કરીને કઈ કીફેર દોધ પાડી નાખ્યો તારા બટી હાડો તારા બાપે હવે ઘેર હાડો જીતુ કાકા ખાઈ લઈ હેડો
બીજી વખત પરીક્ષા લે ને તો પાસ થઈ જાય આ પણ ગાય આવું પગલું ના લાવી પડતા કીધું પાવ હવે આ જિંદગીમાં શું કીધું હોય ને કાકા એવું કીધું કે બીજી વખત પરીક્ષા આલવાની પણ કદી આવું ઊંધું જિંદગીમાં પગલું ના ભરવાનું ને પાછળ મા બાપ નું શું થાય છે જેને જેને આવું પગલું ભર્યું છે ને એને પૂછી લેજો હાડો ઘેર મોડું થાય છે હવે હા મારું ગઢવાડા